राजकोट जिल्लाना कागवाड़मां आवेला कुड़लधामना चेरमेन नरेश पटेले कह्युं छे के गुजरात में पाटीदार समाज खूब मोटो छे। केशुभाई पछी हजु अमने कोई आगेवान मळ्यो नथी। 2022 में पाटीदारनो व्यक्ति मुख्य प्रधान बने तेवी इच्छा। राजकोटना कागवाड़ कुड़लधाम में पाटीदार आगेवानोनी बैठक मळी हती। चेरमेन नरेश पटेले कह्युं के लेवा कड़वा नहीं मात्र पाटीदार लखाशे। बैठक में विधानसभा की आगामी चूंटणी अंगे चर्चा कराई। દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલ 14 જૂને અમદાવાદની મુલાકાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલયનું ઉદઘાટન કરશે। અમદાવાદમાં પાલડીની નવચેતન સ્કૂલમાં વાલીઓએ હોબાળો બચાવ્યો। સ્કૂલ દ્વારા કેજીના વર્ગો બંધ કરાતા હોબાળો, કેજીના વર્ગો ચાલુ રાખવાની વાલીઓની માંગ। અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો મહત્વનો નિર્ણય, શહેરમાં સીલ થયેલી સ્કૂલ 4-5 કલાક ખોલી શકાશે। વિદ્યાર્થીઓના હિતમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નિર્ણય લીધો। एएमटीएस और बीआरटीएस की वधु बस दौड़शे। एएमटीएस की 575 और बीआरटीएस की 250 बस संचालित होशे। सवारे 6 थी रात 8 वाग्या सुधी मुसाफरो लाभ लई शकशे। कोरोनाना केस घटता 50% मुसाफरो साथे बस सेवा शुरू करवामां आवी। तमाम रूटो पर बस दौड़ावामां आवशे। रेलवे महिला मुसाफरोनी सुरक्षा माटे आप्युं ध्यान। 139 हेल्पलाइन डायवर्ट करी मेरी सहेली योजनानो प्रारंभ कर्यो, जेना हेठळ महिला पोलीसकर्मी महिला मुसाफरोने पूरी पाडशे सुरक्षा। लांबा अंतरनी 7 ट्रेनोमां योजनाने अमलमां मुकाई। राज्य प्राथमिक शिक्षक संघे 7मा पगार पंच प्रमाणे भथ्था चूकवानी मांग करी। मुख्यप्रधाने पत्र लखीने भथ्था जाहेर करवानी मांग करी। वर्ष 2016 पगार पंच प्रमाणे भथ्था जाहेर न कराय होवानो पत्रमां उल्लेख। કોરોનાના કારણે સ્કૂલો બંધ રહેતા યુનિફોર્મ વેપારીઓને નુકસાન થયું। 2 વર્ષથી વિવિધ સ્કૂલોના યુનિફોર્મ વેચાય વિના પડી રહ્યા છે। નવા સત્રમાં સ્કૂલો શરૂ થશે તેવી વેપારીઓની આશા। સ્કૂલો બંધ રહેતા સ્ટેશનરી ઉદ્યોગને પણ મોટું નુકસાન। ઓનલાઈન શિક્ષણ વધતા નોટ ચોપડા સહિતની વસ્તુઓનું વેચાણ ઘટી ગયું છે। ફેક્ટરીમાં મોટા પ્રમાણમાં નોટબુક પડી રહી છે, ચોપડાનો જથ્થો પણ પડી રહ્યો છે। અનેક સ્ટેશનરી આઉટલેટ્સ પણ બંધ થયા। સરકારે પ્રાઇવેટ યુનિવર્સિટી એક્ટમાં કર્યો સુધારો। ગ્રાન્ટેડ કોલેજોનો ખાનગીકરણનો માર્ગ મોકળો થયો। ગ્રાન્ટેડ કોલેજોના પ્રોફેસર્સમાં રોષ, હવે ગ્રાન્ટેડ કોલેજોને પણ ખાનગી યુનિવર્સિટી સાથે જોડી શકાશે। છોટાઉદેપુરના નસવાડીમાં હેલ્મેટના અમલને લઈને નવતર પ્રયોગ। 1 કલાકમાં પોલીસે 60થી વધુ હેલ્મેટ વગરના બાઇક ચાલકને ઝડપી કાર્યવાહી હાથ ધરી। છોટાઉદેપુર જિલ્લામાં દવા બિયારણ ખાતરની 39 દુકાનોમાં ક્વોલિટી કંટ્રોલ વિભાગનું ચેકિંગ। દવાઓમાં ક્ષતિ જણાતા વેપારીઓને નોટિસ આપી। સુરતમાં બોન્ડ નંબર 15માં 2 મહિલા આગેવાન વચ્ચે બોલાચાલી થઈ। ભાજપ કોર્પોરેટર રૂપા પંડ્યા અને પૂર્વ કોર્પોરેટર મંજુલા દુધાત વચ્ચે વિખવાસ સર્જાયો। વૃક્ષારોપણ કાર્યક્રમમાં બંને મહિલા આગેવાનો વચ્ચે બોલાચાલી થઈ। સુરતના લાલા લજપત રાય ગાર્ડનમાં વાહનોનો ખડકલો। આઠવા પોલીસ સ્ટેશને ડિટેઇન કરેલા વાહનો મુકાયા ગાર્ડનમાં। હાલ બગીચાની સહેલ પર આવનારા લોકોની મુશ્કેલી થઈ રહી છે। ઇન્ડિયન ઇન્ટરનેશનલ જેમ એન્ડ જ્વેલરી શો દુબઈમાં યોજવાની તૈયારી। કોરોનાના કારણે આ વર્ષે એક્ઝિબિશન ભારતમાં યોજવા સામે પ્રશ્નાર્થ છે। આગામી 16-19 ઓગસ્ટ વચ્ચે દુબઈમાં એક્ઝિબિશન યોજવામાં આવશે। સુરતમાં ઇસરોલી ગામે જન્મદિવસે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી। પુત્રના જન્મદિવસે પરિવારે 2 ઓક્સિજન કન્સન્ટ્રેટર મશીનનું દાન કર્યું। નવસારીમાં વિજલપુર મેઘવાડ સોસાયટીની ગટર ગાંઠ ખાબકી છે। ગટરમાં ગાય ખાબકી હતી। જીવદયા પ્રેમીઓએ ભારે જહેમત બાદ ગાયને બહાર કાઢી। થોડા દિવસ પહેલા આ ગટરમાં પાલિકાના અધિકારીઓ પણ પડ્યા હતા। છોટાઉદેપુર જિલ્લામાં પાવી જેતપુર પોલીસનો નવતર પ્રયાસ। જીવન રક્ષા પ્રોજેક્ટ અંતર્ગત હેલ્મેટ અમલવારીના ભાગરૂપે વાહન ચાલકોને ફૂલ આપી હેલ્મેટ પહેરવા અનુરોધ કર્યો। પોરબંદરમાં આયોજિત કાર્યક્રમમાં કોસ્ટગાર્ડમાં નવું જહાજ સજાગ સામેલ કરાયું છે। આ દેશનું એક મોસ્ટ એડવાન્સ પેટ્રોલિંગ જહાજ છે, જે હેલિકોપ્ટર ધ્રુવ સહિત અનેક આધુનિક સાધનોથી સજ્જ છે। સજાગ જહાજ પર 18 અધિકારી અને 108 જવાનો તૈનાત રહી શકશે। વડોદરાના પાદરામાં સુધારણા જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત સંપ અને ટાંકીનું ખાતમુહૂર્ત। અંબાળા ગામે ધારાસભ્યોએ ખાતમુહૂર્ત કર્યું। ગ્રામ્ય વિસ્તારમાં લોકોમાં ખુશીનો માહોલ। વિદ્યાર્થીઓને ભાર વિનાનું ભણતર મળે તે માટે નવસારી જિલ્લાની એક શાળાએ નવો અભિગમ અપનાવ્યો। મફત પુસ્તક આપો, મફત પુસ્તક લઈ જાઓ પહેલ શરૂ કરી નવસારીની સંસ્કાર ભારતી શાળાની અનોખી પહેલ।